नमस्कार खेडूत मित्रों, लीलूड़ी धरती यूट्यूब चैनल में सर्वे खेडूत मित्रों नो हार्दिक स्वागत है। आज आप बात करवाना चाहिए कि आई खेडूत पोर्टल नी अंदर से विविध जी योजनाओं नी अरजीओ चालू थी है, एनी अरजी कई रीते कर। तो सौ प्रथम से तमारे जी तमारा फोन नी अंदर अथवा तो से कॉम्प्यूटर नी अंदर से गूगल में से जाइने से आई खेडूत पोर्टल એવું તમે છે એ લખો અથવા તો એવું તમે ટાઈપ કરો એટલે પ્રથમ લિંક એવી ખુલશે કે આઈ ખેડૂત ગુજરાત સ્ટેટ પોર્ટલ, એના ઉપર છે તમે છે એ ક્લિક કરો એટલે આઈ ખેડૂત પોર્ટલનું હોમ પેજ છે એ આવશે। આ હોમ પેજની અંદર છે એ યોજનાઓ એવું છે એક ઓપ્શન છે એ હશે, એ યોજનાઓની અંદર તમે છે એ ક્લિક કરો એટલે વિવિધ વિભાગની છે એ યોજનાઓની માહિતી તમને છે એ મળશે। એમાં પહેલું જ ઓપ્શન છે ખેતીવાડી ખાતાની યોજનાઓ। આ ખેતીવાડી ખાતાની યોજનાઓની અંદર છે તમને છે એ 49 ઘટકોની યાદી બતાવ જોવા મળશે અને આ યોજનાઓની અંદર છે તમે છે એ છેલ્લું કોલમ છે એના ઉપર છે એ ક્લિક કરો એટલે છે એ તમને છે જે તે ઘટક છે એ તમને છે જોવા મળશે કે એની અંદર છે તમે છે પંપસેટ એવું તમારે ઘટકની અંદર અરજી કરવી હોય તો તમે છે પંપસેટ ઘટકની અંદર જાઓ અને તેમાં છે અરજી કરો એવું છે એ એક બટન છે આપ્યું છે, તેના ઉપર છે તમે છે ક્લિક કરો એટલે છે એ અંદર છે વિગતો તમને છે જોવા મળશે। એમાં તમને મળશે કે તમે રજીસ્ટર્ડ ખેડૂત છો હા કે ના, તો તમારે છે એ તમે છે રજીસ્ટર્ડ ખેડૂત હો કે આ ખેડૂતની અંદર જે તમે છે એ આધાર કાર્ડ લિંક સાથે રજીસ્ટ્રેશન કરાવ્યું હોય તો હા બટન દબાવવાનું, અથવા તમે છે એ રજીસ્ટર્ડ ખેડૂત ન હો તો ના છે એ તમારે છે પસંદ છે કરવાનું। ત્યારબાદ તમારે છે ના પસંદ કરો એટલે જે અરજી કરો, ત્યાર અરજી કરો એવી છે નવી અરજી કરવા ઉપર ક્લિક કરો એ છે ઓપ્શન છે ખુલશે એના ઉપર તમે ક્લિક કરો એટલે છે બધી વિગતો તમને જોવા મળશે। એમાં છે તમારું નામ આવશે, તમારા પિતાનું નામ આવશે, તમારી અટક આવશે, આ તમે છે તમારે છે ટાઈપ કરવું પડશે। ત્યારબાદ છે તમારો જિલ્લો, તમારો તાલુકો અને તમારું ગામ છે તમારે છે અંદર છે પસંદ છે કરવાનું રહેશે। એની અંદર છે તમારે છે એક આધાર કાર્ડ, એક મોબાઈલ નંબર છે અને છે એક જમીનના ખાતા નંબર છે અને બેંકની ડિટેલ છે, આ ફરજિયાત છે એ નાખવાની હોય છે। ત્યારબાદ છે તમારે છે આ અરજી છે એ સેવ કરી દેવાની હોય છે, ત્યાર પછીનું છે એ સેવ કરી દો એટલે ત્યાર પછીનું છે એ બીજું ઓપ્શન છે તમને છે એ ખુલશે કે અરજીને છે સેવ કરવી, અરજીને સેવ કર્યા પછી છે એ અરજી છે અપડેટ કરવી કે તમે અરજી અપડેટ કરો અને કોઈ વસ્તુ છે એ તમારે છે સુધારવાની રહી ગઈ હોય તો ફરી વખત છે તમે છે એ અરજીમાં અપડેટ કર્યા પછી છે તમે છે અરજી છે એમાં સુધારો વધારો કરી શકશો। ત્યારબાદ છે ત્રીજો ઓપ્શન આવશે કે અરજીને છે એ કન્ફર્મ કરો, એકવાર છે એ અરજીને છે કન્ફર્મ કર્યા બાદ છે એમાં છે કોઈ પણ જાતનો છે સુધારો વધારો થઈ શકશે નહીં। અને છે ચોથો ઓપ્શન છે આવશે કે અરજીની છે એ પ્રિન્ટ લ્યો, તમે અરજીની પ્રિન્ટ છે એ લઈ લ્યો, ત્યારબાદ છે એ અરજીની પ્રિન્ટ છે એ સહી કરીને તમારી પાસે છે રાખવાની છે, કોઈ ઓફિસની અંદર છે તમારે છે દેવા જવાની નથી। જ્યારે તમારી અરજી છે એ પાસ થાય, તમારું પંપસેટ ઘટક છે તમારું પાસ થઈ જાય અથવા તો અન્ય કોઈ પણ ઘટક છે તમારું પાસ થઈ જાય ત્યારે છે તમને છે એ જે મોબાઈલ નંબર નાખ્યો છે એમાં તમને મેસેજ પણ મળશે અને છે એ ખેતીવાડી ખાતા તરફથી છે તમને છે એ ફોન પણ છે એ આવશે, તો ત્યારે છે આ અરજી અને એની સાથે અન્ય સાધનિક કાગળો સાથે છે તમે છે એ ઓફિસે જાઓ તો તમને છે આ સહાયનો છે લાભ છે એ મળશે। આ લીલોડી ધરતી યુટ્યુબ ચેનલની અંદર છે તમે છે અરજી કઈ રીતે કરો એ વિગત જોવા બદલ સર્વે ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર।